જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવ પરંપરામાં તુલસીનું મહત્વ અને એની પવિત્રતા એ તો આપણે બધા જાણીએ છીએ. પણ આજે આપણી પાસે જે સામગ્રી છે તે એક એવા સૂક્ષ્મ અને ઊંડા પ્રશ્ન પર ધ્યાન કેન્દ્રિત કરે છે જે કદાચ ઘણા અનુયાયીઓના મનમાં પણ આવતો હશે. ગળામાં હંમેશા બે જ કંઠી શા માટે? એક કેમ નહીં? આ માત્ર સંખ્યાનો ખેલ છે કે પછી એની પાછળ પુષ્ટિમાર્ગીય દર્શનનું કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે? બરાબર. આ પ્રશ્ન દેખાવમાં બહુ સરળ છે, પણ એનો જવાબ આપણને શ્રદ્ધા, તત્વજ્ઞાન અને દૈનિક આચરણના સંગમ પર લઈ જાય છે. અને સામગ્રી પણ એ જ સ્પષ્ટ કરે છે કે આ કોઈ અંધશ્રદ્ધા કે કેવળ પરંપરા નથી. આ તો એક જીવંત ફિલોસોફી છે, જેને વૈષ્ણવો પોતાના શરીર પર ધારણ કરે છે. એક મૌન સંવાદ જેવો. હા, બિલકુલ. એક મૌન સંવાદ જે સતત ચાલતો રહે છે. તો ચાલો આ મૌન સંવાદને જ સમજવાનો પ્રયત્ન કરીએ. સામગ્રીના આધારે આપણે એ સમજીશું કે આ બે કંઠી પાછળનો ભાવ શું છે, જો એક તૂટી જાય તો એનું શું મહત્વ, અને આ નાનકડી વસ્તુ કેવી રીતે વ્યક્તિના આંતરિક જગત પર અસર કરે છે. શરૂઆત સૌથી મૂળભૂત વાતથી કરીએ. આ કંઠી તુલસીના લાકડામાંથી જ કેમ બને છે? એના મૂળમાં એક ખૂબ જ સુંદર ભાવ છે, જે પેલી શાસ્ત્રોક્ત પંક્તિમાં છે ને, તુલસી પ્રિયા શ્રી કૃષ્ણસ્ય. તુલસી પ્રિયા શ્રી કૃષ્ણસ્ય. હા, જેનો અર્થ છે તુલસી ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. અને ભક્તિ માર્ગનો સિદ્ધાંત શું છે? ભક્ત એ જ આચરણ કરે જે એના આરાધ્યને ગમતું હોય. એટલે જ્યારે કોઈ વૈષ્ણવ તુલસીની કંઠી ધારણ કરે, ત્યારે એ એક રીતે જાહેર કરે છે કે મેં મારા આ શરીર પર એ વસ્તુ ધારણ કરી છે જે મારા પ્રભુને પ્રિય છે, જેથી હું પણ તેમને પ્રિય બની શકું. ઓહ, એટલે આ માત્ર એક પ્રતીક નથી, પણ શરીરને ભગવાનની સેવાનું પાત્ર બનાવવાની પ્રક્રિયા છે. જેમ કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે આપણે સ્વચ્છ વસ્ત્રો પહેરીએ, એવું જ કંઈક. એકદમ સાચો શબ્દ પકડ્યો તમે. પાત્રતા. તે શરીરને પવિત્ર અને સેવાયોગ્ય બનાવવાનો એક ભાવ છે. કંઠી ધારણ કરવી એ એક મૌન પ્રતિજ્ઞા છે કે આ દેહ હવે ભોગવિલાસ માટે નથી, પણ ભગવાનની સેવાનો અધિકારી છે. આ રીતે એક સામાન્ય ભૌતિક શરીર આધ્યાત્મિક ચેતનાનું વાહક બની જાય છે. ઠીક છે, તો તુલસીની પસંદગી પાછળનો આ ભાવ સ્પષ્ટ થયો. પણ હવે એ મુખ્ય પ્રશ્ન પર આવીએ, જેણે મને સૌથી વધુ વિચારતી કરી દીધી. બે કંઠી શા માટે? સામાન્ય રીતે તો એક પ્રતીક જ પૂરતું હોય છે. બેની સંખ્યા પર આટલો ભાર કેમ? અને અહીં જ પુષ્ટિમાર્ગીય દર્શનનો હાર્દ અને એની વિશિષ્ટતા પ્રગટ થાય છે. સામગ્રી મુજબ આ બે કંઠી બે અલગ અલગ તત્વોનો નહીં, પણ એક જ સંપૂર્ણ સમર્પણના બે અવિભાજ્ય અંગોનું પ્રતીક છે. જુઓ, પહેલી કંઠી છે સ્વરૂપ માટે, એટલે કે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ માટે. શ્રી કૃષ્ણ માટે. આ બીજી કંઠી છે આચાર્ય માટે, એટલે કે ગુરુ માટે, જેમને ભગવાન સુધી પહોંચવાનો માર્ગ બતાવ્યો. પુષ્ટિમાર્ગમાં શ્રી વલ્લભાચાર્યજી, એટલે કે શ્રી મહાપ્રભુજીને આચાર્ય માનવામાં આવે છે. ઓહ, તો આ કારણ છે. હું હંમેશા માનતી હતી કે કદાચ તે કોઈ પારિવારિક પરંપરા હશે, અથવા કોઈ બીજું કારણ હશે. પણ સ્વરૂપ અને આચાર્યનું આ જોડાણ તો આખી વાતને એક નવા જ સ્તરે લઈ જાય છે. હા. એનો અર્થ એ થયો કે પુષ્ટિમાર્ગમાં લક્ષ્ય અને માર્ગ બંને સમાન રીતે પૂજનીય છે. બિલકુલ. તમે આખા દર્શનનો સાર એક વાક્યમાં કહી દીધું. પુષ્ટિમાર્ગીય તત્વજ્ઞાન માને છે કે ગુરુની કૃપા વિના, એમના અનુગ્રહ વિના ભગવાનની પ્રાપ્તિ અશક્ય છે. ગુરુ એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પણ તે સાક્ષાત પ્રભુની કૃપાનું મૂર્ત સ્વરૂપ છે, જે જીવનો હાથ પકડીને તેને માર્ગ બતાવે છે. એટલે જ્યારે વૈષ્ણવ બે કંઠી પહેરે છે, ત્યારે તે મૌન રીતે કહે છે, હું માત્ર કૃષ્ણનો નથી, હું મારા આચાર્યનો પણ છું. એટલે આ કોઈ બે અલગ નિષ્ઠા નથી. ના ના, એક જ સંપૂર્ણ નિષ્ઠાના બે પાસા છે. એટલે આ એક પ્રકારની બેવડી શરણાગતિ થઈ. સામગ્રીમાં બે વાક્યોનો ઉલ્લેખ છે જે આ ભાવને વધુ સ્પષ્ટ કરે છે. એક, મારું તન, મન અને ધન શ્રી કૃષ્ણને સમર્પિત છે, અને બીજું, હું આચાર્યશ્રીના શરણમાં છું. આ બંને ભાવોને એકસાથે જીવવા માટે બે કંઠી, ખરું ને? એકદમ બરાબર. અને આ શરણાગતિ કોઈ મજબૂરી નથી, પણ પ્રેમપૂર્વકનો સ્વીકાર છે. એમાં એક સ્તરે ઈશ્વરને સર્વસ્વ અર્પણ કરવાનો ભાવ છે, અને બીજા સ્તરે જે ગુરુએ આ અર્પણ ભાવ શીખવ્યો,
જેમણે સાચો માર્ગ બતાવ્યો તેમના પ્રત્યે સંપૂર્ણ કૃતજ્ઞતા અને આધીનતાનો ભાવ છે. આ બંને ભાવ જ્યારે એકસાથે હૃદયમાં ધારણ થાય છે ત્યારે જ ભક્તિપુષ્ટ બને છે. આ બે કંઠી એ જ પૂર્ણતાનું બાહ્ય પ્રતીક છે. આ દાર્શનિક ઊંડાઈ તો ખરેખર પ્રભાવશાળી છે. પણ સામગ્રીમાં જે વાત મને સૌથી રસપ્રદ લાગી તે એ છે કે આટલી ઊંડી ફિલોસોફી એક બહુ જ વ્યવહારુ નિયમ સાથે જોડાયેલી છે. માની લો કે કોઈની કંઠી તૂટી જાય, જે સામાન્ય રીતે બની શકે, તો શું? સામાન્ય રીતે તો આપણે એને પછીથી ઠીક કરવાનું વિચારીને મૂકી દઈએ. પણ અહીં એવું નથી. હા, અને આ જ વાત આ પ્રથાને કેવળ પ્રતીકવાદ ઉપર ઉઠાવીને એક જીવંત શિસ્ત બનાવે છે. સામગ્રી સ્પષ્ટપણે કહે છે કે જો એક કંઠી તૂટી જાય તો એને અવગણી ન શકાય. તે અધૂરા સમર્પણનું ચિહ્ન બની જાય છે. તેથી તાત્કાલિક નવી કંઠી ધારણ કરીને બેની સંખ્યા પૂર્ણ કરવી અનિવાર્ય મનાય છે. હવે અહીં એક પ્રશ્ન થાય. બહારથી જોનાર કોઈ વ્યક્તિને કદાચ આ એક અંધશ્રદ્ધા જેવું લાગે કે એક તૂટેલી માળા માટે આટલી બધી ચિંતા કરવી એ શું યોગ્ય છે? સામગ્રી આ દૃષ્ટિકોણને કેવી રીતે સમજાવે છે? ખૂબ સારો પ્રશ્ન છે. તફાવત ભાવમાં છે. અહીં મહત્વ લાકડાના ટુકડાનું નથી, પણ તે જેનું પ્રતિનિધિત્વ કરે છે તેનું છે. સ્વરૂપ અને આચાર્ય બંને સાથે હોય ત્યારે જ વૈષ્ણવનું સમર્પણ પૂર્ણ ગણાય. બરાબર? બરાબર. જો એક પણ કંઠી ગેરહાજર હોય તો તે પૂર્ણતામાં ખંડન થયું ગણાય. આ કોઈ અપશકુનનો ડર નથી, પણ પોતાની પ્રતિબદ્ધતામાં આવેલી ઉણપને તરત જ સુધારવાની તત્પરતા છે. તે પોતાની જાતને યાદ અપાવવાની એક ક્રિયા છે કે મારી નિષ્ઠામાં કોઈ પણ પ્રકારની ઉણપ ન ચાલે. આ એક આધ્યાત્મિક શિસ્ત છે, અંધવિશ્વાસ નથી. એટલે એ એક સેલ્ફ કરેક્શન મિકેનિઝમ જેવું છે. ભૂલને તરત સુધારીને ફરીથી પૂર્ણતા સ્થાપિત કરવી. આ જ સંદર્ભમાં સામગ્રીમાં બે કંઠીના બે બીજા કાર્યોનો પણ ઉલ્લેખ છે: રક્ષા અને સ્મરણ. ચાલો પહેલા રક્ષાની વાત કરીએ. આ નાનકડી કંઠી કેવી રીતે રક્ષા કરી શકે? અહીં રક્ષાનો અર્થ કોઈ ભૌતિક હુમલાથી બચાવવાની વાત નથી. આંતરિક શત્રુઓથી. હા, આંતરિક શત્રુઓથી બચાવવાની વાત છે. અને સૌથી મોટો આંતરિક શત્રુ કયો? અહંકાર. જ્યારે વ્યક્તિ સતત એ ભાવમાં રહે છે કે હું ભગવાન અને ગુરુનો સેવક છું, ત્યારે હું ગૌણ બની જાય છે અને તેઓ મુખ્ય બને છે. આ સેવક ભાવ જ અહંકાર સામેનું સૌથી મોટું કવચ છે. કંઠી સતત આ સેવક ભાવનું સ્મરણ કરાવીને અહંકારથી રક્ષા કરે છે. આ તો જાણે અહંકારના વાયરસ સામેની એક મનોવૈજ્ઞાનિક રસી જેવું થયું, જે સતત તમારી રોગ પ્રતિકારક શક્તિને જાગૃત રાખે છે. અને અશુદ્ધ ભાવોથી રક્ષાનું શું? અશુદ્ધ ભાવો એટલે ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા જેવી નકારાત્મક વૃત્તિઓ. જ્યારે કંઠી ગળામાં હોય છે ત્યારે એનો સ્પર્શ પણ એક ચેતવણી જેવું કામ કરે છે. ખબર છે? કોઈક પર ગુસ્સો આવે કે મનમાં લોભ જાગે ત્યારે અચાનક ગળા પર હાથ જાય અને યાદ આવે, હું કોણ છું? હું હરિનો દાસ છું. શું મને આવું વર્તન શોભે? એક પેટર્ન ઇન્ટરપ્ટ જેવું. બરાબર. તે તમને ક્ષણિક આવેગોમાં વહી જતા રોકે છે અને તમારા ઉચ્ચ આદર્શોનું ભાન કરાવે છે. આ રીતે તે એક રક્ષણાત્મક કવચ બને છે. અને બીજો શબ્દ છે સ્મરણ. આજના ડિજિટલ યુગમાં આ શબ્દ મને લાગે છે કે વધુ પ્રસ્તુત છે, જ્યાં આપણું ધ્યાન સતત ભટકાવા માટે હજારો વસ્તુઓ છે. બિલકુલ. કંઠી એક ભૌતિક એનાલોગ રિમાઇન્ડર છે. આધુનિક જીવનની ભાગદોડમાં વ્યક્તિ પોતાના આધ્યાત્મિક લક્ષ્યો અને પોતાની સાચી ઓળખને ભૂલી જાય તે ખૂબ સ્વાભાવિક છે. કંઠી દરેક ક્ષણે, દિવસમાં સેંકડો વાર અજાણતા થતા સ્પર્શથી પણ યાદ અપાવે છે કે હું વૈષ્ણવ છું, હું ભગવાનનો છું. અરીસામાં જોતી વખતે, સ્નાન કરતી વખતે, દરેક સમયે તે તમારી સાથે હોય છે. આ નિરંતર સ્મરણ ધીમે ધીમે વિચારમાંથી ઓળખ બને છે અને પછી સ્વભાવ બની જાય છે. તો આખી ચર્ચાને જો હું સંક્ષિપ્તમાં સમજવાનો પ્રયત્ન કરું તો વૈષ્ણવ પરંપરાની આ બે તુલસીની કંઠી માત્ર એક ધાર્મિક ચિહ્ન નથી, તે એક સંપૂર્ણ જીવન દર્શન છે. તે શ્રદ્ધા, સ્વરૂપ અને આચાર્ય પ્રત્યેનું સંપૂર્ણ સમર્પણ, ગુરુ શિષ્ય પરંપરાની મહત્તા અને પોતાની આધ્યાત્મિક ઓળખનું એક જીવંત, દૈનિક અને શિસ્તબદ્ધ પ્રતીક છે. ચોક્કસ. તે એક નાનકડી વસ્તુમાં ખૂબ મોટો અર્થ સમાયેલો છે. સામગ્રીના અંતમાં જે કહેવામાં આવ્યું છે તે આખી વાતનો નિચોડ છે. આ જીવ અને ભગવાન વચ્ચેનો એક અદૃશ્ય, પવિત્ર સંબંધ છે,
જેને કંઠી દૃશ્યમાન બનાવે છે. અને સૌથી મહત્વની વાત, જ્યારે આ બાહ્ય પ્રતીકનો ભાવ હૃદયમાં સંપૂર્ણ રીતે ઉતરી જાય છે ત્યારે એક ચમત્કાર થાય છે. શું? વ્યક્તિનું જીવન પોતે જ એક સેવા બની જાય છે. જીવન પોતે જ સેવા બની જાય? આ વાક્ય સાંભળવામાં ખૂબ ઊંડું લાગે છે. પણ વ્યવહારમાં એનો અર્થ શું થાય? દાખલા તરીકે, કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે કોઈ ગૃહિણીનું જીવન સેવા કેવી રીતે બની શકે? બહુ સારો પ્રશ્ન છે. જો એનો અર્થ એ નથી કે વ્યક્તિ પોતાનું કામ છોડી દે. એનો અર્થ છે કે કામ કરવાની પાછળનો ભાવ બદલાઈ જાય છે. પેલો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પોતાનું કામ માત્ર પૈસા કમાવા માટે નથી કરતો, પણ તેને પ્રભુએ સોંપેલું કર્તવ્ય સમજીને પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી કરે છે. તે પોતાના ક્લાયન્ટમાં પણ પ્રભુનું સ્વરૂપ જુએ છે અને એમની સાથે છેતરપિંડી નથી કરતો. એનું કામ હવે માત્ર નોકરી નથી, પણ સેવા છે. અને ગૃહિણીના કિસ્સામાં? તે ગૃહિણી જે ભોજન બનાવે છે તે માત્ર પરિવારનું પેટ ભરવા માટે નથી બનાવતી. તે એ ભાવથી બનાવે છે કે હું મારા ઠાકોરજી માટે ભોગ બનાવી રહી છું અને પરિવારના સભ્યોના રૂપમાં પ્રભુ જ તેને આરોગશે. ઘરની સાફસફાઈ એ હવે કંટાળાજનક કામ નથી, પણ પ્રભુના મંદિરને સ્વચ્છ રાખવાની સેવા છે. બાળકોનું ઉછેર એ માત્ર જવાબદારી નથી, પણ પ્રભુના અંશને સંસ્કાર આપવાની સેવા છે. એટલે ક્રિયાઓ એ જ રહે છે. હા, ક્રિયાઓ એ જ રહે છે, પણ તેની પાછળનો ભાવ બદલાતા જ સમગ્ર જીવન કર્મમાંથી કર્મયોગ બની જાય છે. કંઠી સતત એ ભાવને જીવંત રાખવામાં મદદ કરે છે. અદ્ભુત! આ ચર્ચાએ એક નાનકડી કંઠી પાછળ છુપાયેલા વિશાળ દર્શનને ઉજાગર કરી દીધું. આના પરથી એક અંતિમ વિચાર આવે છે, જે આપણા શ્રોતાઓ માટે મનન કરવા જેવો છે. જેમ આ કંઠી એ સ્વરૂપ અને આચાર્ય પ્રત્યેના સમર્પણનું ભૌતિક પ્રતીક છે, એ જ રીતે આપણા આધુનિક, કદાચ વધુ બિનસાંપ્રદાયિક જીવનમાં એવી કઈ આંતરિક ટેવો કે દૈનિક ક્રિયાઓ હોઈ શકે છે જે આપણી બે કંઠી બની શકે? એવી કઈ બે વસ્તુઓ છે? કદાચ એક આપણું અંતિમ લક્ષ્ય અને બીજું તે લક્ષ્ય સુધી પહોંચાડનાર આપણો સિદ્ધાંત કે પ્રેરણાસ્રોત, જેનું સતત સ્મરણ આપણને આપણા શ્રેષ્ઠ સ્વરૂપમાં જીવવામાં મદદ કરી શકે. જય શ્રી કૃષ્ણ.